Hello students, in previous lecture we have seen rabies test and its related examples. તો મિત્રો રેબિસ ટેસ્ટની અંદર આપણે એક એક્ઝામ્પલ જોઈએ તો સિગ્મા n ફેક્ટોરિયલ સ્ક્વેર અપોન 2n ફેક્ટોરિયલ હોલ સ્ક્વેર ઇન્ટુ એક્સ રેસ ટુ n. તો એક્ઝામ્પલની અંદર મેં તમને 2n ફેક્ટોરિયલ હોલ સ્ક્વેર કરાવ્યો હતા રેડી. સો ધીસ ધ રોંગ માથે મિત્રો અહીં સ્ક્વેર આવશે નહીં. આપણને જે ક્વેશ્ચન બુકની અંદર આપેલ છે રાઈટ જ છે રેડી. તો મેં જે તમને હોલ સ્ક્વેર કરાવ્યો હતા મિત્રો એ માથેથી 2ને રિમૂવ કરવાના છે. તો આપણો ક્વેશ્ચન એઝ જ રહેશે સિગ્મા n ફેક્ટોરિયલ સ્ક્વેર અપોન 2n ફેક્ટોરિયલ. માથે જે સ્ક્વેર છે મિત્રો એ સ્ક્વેર આવશે નહીં. તો એ જે મિત્રો ક્વેશ્ચન જોઈએ તો એ આપણો ક્વેશ્ચન રોંગ છે રેડી. તો એનું સોલ્યુશન છે રિમૂવ કરી નાખજો. ધીસ ધ રાઇટ ક્વેશ્ચન એન્ડ ધીસ ધ રાઇટ સોલ્યુશન ઓફ ધીસ એક્ઝામ્પલ. સો ફર્સ્ટ ઓફ ઓલ હિયર વી ડિસ્કસ સોલ્યુશન ઓફ ધીસ ક્વેશ્ચન. સિગ્મા n ફેક્ટોરિયલ સ્ક્વેર અપોન 2n ફેક્ટોરિયલ ઇન્ટુ એક્સ રેસ ટુ n. માથે મિત્રો તમને 2 કરાવ્યો તો એ રિમૂવ કરી નાખજો રેડી. સો ધીસ ધ રાઇટ ક્વેશ્ચન વી હેવ ઓલરેડી ગિવન ઇન બુક. તો અહીં મિત્રો આપણા યુએન થશે n ફેક્ટોરિયલ સ્ક્વેર અપોન 2n ફેક્ટોરિયલ ઇન્ટુ એક્સ રેસ ટુ n. એના ઉપરથી મિત્રો un પ્લસ 1 લખાશે n પ્લસ 1 ફેક્ટોરિયલ હોલ સ્ક્વેર અપોન 2 ઇન્ટુ n રિપ્લેસ બાય n પ્લસ 1. સો 2 ઇન્ટુ n પ્લસ 1 ફેક્ટોરિયલ ઇન્ટુ એક્સ રેસ ટુ n પ્લસ 1. હવે મિત્રો નેક્સ્ટ સ્ટેપ આ રીતે લખાશે n પ્લસ 1 ફેક્ટોરિયલ હોલ સ્ક્વેર. આ જે 2 છે મિત્રો એની ઇનસાઇડ મલ્ટીપ્લાય કરાવી છે તો એ થઈ જશે 2n પ્લસ 2 ફેક્ટોરિયલ રેડી. આ જે મિત્રો 2 છે ઇનસાઇડ મલ્ટીપ્લાય થશે સો ઇટ બીકમ ધી 2n પ્લસ 2 ફેક્ટોરિયલ into x raised to n. So first we apply our D'Alembert ratio test. So we write limit n tending infinity un plus 1 upon un. So we get limit n tending infinity. હવે મિત્રો આપણે જાણીએ છીએ પ્રમાણે અંશમાં આવશે 2n ફેક્ટોરિયલ અને n પ્લસ 1 ફેક્ટર હોલ સ્ક્વેરનું મલ્ટિપ્લિકેશન ઇન્ટુ એક્સ રેસ ટુ n પ્લસ 1. ડિનોમિનેટરમાં મિત્રો આ બે ટર્મનું મલ્ટિપ્લિકેશન આવશે n ફેક્ટોરિયલ સ્ક્વેર ઇન્ટુ 2n પ્લસ 2 ફેક્ટોરિયલ ઇન્ટુ એક્સ રેસ ટુ n. Now limit n tending infinity 2n factorial as it is. આ મિત્રો n પ્લસ 1 ફેક્ટોરિયલ છે એને પાછા આપણે જે રીતે લખ્યા તે રીતે અલગ કરીશું n પ્લસ 1 ઇન્ટુ n ફેક્ટોરિયલ. n પ્લસ 1 ફેક્ટોરિયલ લખાશે મિત્રો n ફેક્ટોરિયલ રેડી. સોરી વી રાઇટ એઝ ધી n પ્લસ 1 ફેક્ટોરિયલ ઇઝ ઇક્વલ ટુ n પ્લસ 1 ઇન્ટુ n ફેક્ટોરિયલ. So again we have replace n plus 1 factorial by n plus 1 into n factorial whole square into આ મિત્રો 1 વખત x વધશે અંશમાં રેડી x upon n factorial square. હવે મિત્રો ડિનોમિનેટરમાં છે 2n plus 2 factorial 2n plus 2 factorial. તો આને કઈ રીતે લખાશે 2n plus 2 into 2n plus 1 into 2n factorial. આ રીતે મિત્રો આનું એક્સપાન્શન થશે. જે રીતે મિત્રો આપણને n પ્લસ 1 ફેક્ટોરિયલ આપેલા છે સપોઝ આપણી પાસે n પ્લસ 2 ફેક્ટોરિયલ છે n પ્લસ 2 ફેક્ટોરિયલ. તો આને મિત્રો આપણે n ફેક્ટોરિયલ લખવા છે તો કઈ રીતે લખાશે n પ્લસ 2 લખાશે. પછી જે નંબર છે મિત્રો એમાંથી એક ડિક્રીઝ થશે તો આવશે નેક્સ્ટ નંબર n પ્લસ 1 અને નેક્સ્ટ લખાશે n ફેક્ટોરિયલ. તો એ જ રીતે મિત્રો 2n પ્લસ 2 છે 2n પ્લસ 2 ફેક્ટોરિયલ. તો એને આપણી સેમ પેટર્ન પ્રમાણે જ લખાશે 2n પ્લસ 2 ફેક્ટોરિયલ લખાશે 2n પ્લસ 2. પછી મિત્રો એમાંથી એક ડિક્રીઝ થશે રેડી. 2 ડિક્રીઝ નહીં થાય. અહીંયા 2 છે ઇટ ડઝન્ટ મીન આપણી જે ટર્મ્સ છે મિત્રો એમાંથી 2 ડિક્રીઝ થશે રેડી. ફેક્ટોરિયલના નિયમ પ્રમાણે એક જ ડિક્રીઝ થશે. સો 2n પ્લસ 2 ઇન્ટુ 2n પ્લસ 1 ઇન્ટુ 2n ફેક્ટોરિયલ. તો 2n પ્લસ 2 ફેક્ટોરિયલ છે મિત્રોને એક્સપ્રેસ કરાશે 2n પ્લસ 2 ઇન્ટુ 2n પ્લસ 1 ઇન્ટુ 2n ફેક્ટોરિયલ. હજી જો મિત્રોને આગળ લખવું હોય તો કઈ રીતે લખાશે નેક્સ્ટ ટર્મ આવશે 2n ઇન્ટુ 2n માઇનસ 1 ફેક્ટોરિયલ રેડી. તો દરેક ટર્મ્સમાંથી મિત્રો એક ડિક્રીઝ થશે. તો આ મિત્રો 2n પ્લસ 2 ફેક્ટોરિયલ છે એને લખાશે 2n પ્લસ 2 ઇન્ટુ 2n પ્લસ 1 ઇન્ટુ 2n ફેક્ટોરિયલ રેડી. હવે લાસ્ટ લેક્ચરમાં મિત્રો આપણે 2 ઇન્ટુ n પ્લસ 1 ફેક્ટોરિયલ હોલ સ્ક્વેર હતા તો એમાંથી આપણે આ રીતે રિમૂવ કર્યા હતા 2 સ્ક્વેર 4 ઇન્ટુ n પ્લસ 1 હોલ સ્ક્વેર ઇન્ટુ 2n ફેક્ટોરિયલ. તો એને મિત્રો આપણે આ રીતે એક્સપ્રેસ કરી શકતા નથી. સો ધીસ ઇઝ રોંગ રેડી. સો ડોન્ટ કીપ ઇન યોર માઇન્ડ ધીસ સ્ટેપ. તો 2n પ્લસ 2 ફેક્ટોરિયલ છે મિત્રો લખાશે 2n પ્લસ 1 ઇન્ટુ 2n પ્લસ 1 ઇન્ટુ 2n ફેક્ટોરિયલ. નાવ લુક એટ હિયર. અહીંથી મિત્રો 2n ફેક્ટોરિયલ કટ થઈ જશે રેડી. નાવ રિમેનિંગ ટર્મ ઇઝ આ મિત્રો હવે સ્ક્વેર છે બંને ટર્મને સેપરેટ આપીશું અહીંયાથી.
So we write our next step n plus 1 square into n factorial square into x upon 2n plus 2 into 2n plus 1 into n factorial square. Now look at this n factorial square cut again. હવે મિત્રો એન્સમાંથી n સ્ક્વેર કોમન નીકળશે અને છેદમાંથી બંને ટર્મ્સમાંથી આપણે n કોમન લઈએ છીએ તો અગેન મલ્ટિપ્લિકેશનમાં આવશે n સ્ક્વેર. સો વી ગેટ ધી લિમિટ n ટેન્ડિંગ ઇન્ફિનિટિવ n square into 1 plus 1 upon n whole square upon n square into 2 plus 2 upon n into 2 plus 1 upon n. તો આ મિત્રો n square કટ થઈ જશે. Now we apply the limit, we get the answer 1 plus 0 whole square upon 2 plus 0 into 2 plus 0 into x. So we get answer is x by 4. તો આ મિત્રો આપણને લિમિટ મળે છે x by 4. તો આપણે મિત્રો દેલંબટ રેશિયો પ્રમાણે હવે x by 4 છે મિત્રો એ 0 લેસ દેન ઇક્વલ ટુ x by 4 લેસ દેન 1 થશે તો આપણી સિરીઝ છે કન્વર્સ થશે. ઇટ મીન્સ દેટ x લેસ દેન 4 થશે તો સિરીઝ કન્વર્ટ થશે એન્ડ x ગ્રેટર દેન 4 સિરીઝ ઇઝ ધી ડાયવર્જન્ટ. બટ x ઇઝ ઇક્વલ ટુ 4 તો x બરાબર 4 આગળ મિત્રો આપણે આપણી સિરીઝનો નેચર ચેક કરી શકતા નથી કારણ કે અહીંયા દેલંબટ રેશિયો ટેસ્ટ ફેલ થાય છે. સો નાવ વી ચેક વેન અવર x ઇઝ ઇક્વલ ટુ 4. તો આ મિત્રો x બરાબર 4 આગળ આપણે આપણા સિરીઝનો નેચર ચેક કરવાનો છે. તો આપણા જે un અને un પ્લસ 1 છે મિત્રો એમાં x રિપ્લેસ કરશું 4. રેડી. So our un becomes the n factorial square upon 2n factorial into 4 raised to n and un plus 1 we using this term n plus 1 factorial whole square upon 2n plus 2 factorial into 4 raised to n plus 1. So now we write our un plus 1 at x is equal to 4. So we get un is equal to n factorial square upon 2n factorial into 4 raised to n and un plus 1 is n plus 1 factorial whole square upon 2n plus 2 factorial into 4 raised to n plus 1. So now we apply our Rebus test. So how to apply the Rebus test? Limit n tending infinitive n into un upon un plus 1 minus 1. So limit n tending infinitive n into હવે મિત્રો અહીંયા un upon un plus 1 ની આપણે વેલ્યુ લખી છે. હવે મિત્રો અહીંયા ડિનોમિનેટરમાં ટર્મ છે 2n ફેક્ટોરિયલ n plus 1 factorial whole square into 4 raised to n plus 1 એનો 1 સાથે LCM લીધો છે. So now we write our next step. Limit n tending infinitive n factorial whole square as it is. આ મિત્રો 2n plus 2 factorial છે એને આપણે પાછા લખ્યા છે 2n plus 2 2n plus 1 into 2n factorial into 4 raised to n as it is minus આ જે ટર્મ છે મિત્રો એનો 1 સાથે LCM લીધો છે તો લખાશે 2n factorial minus. હવે n plus 1 factorial whole square છે મિત્રો એને અગેન આપણે લખ્યા છે n plus 1 square into n factorial whole square into 4 raised to n plus 1 upon this term as it is. હવે મિત્રો અંશમાંથી કઈ ટર્મ કોમન નીકળે છે? બંનેમાંથી n ફેક્ટોરિયલ સ્ક્વેર કોમન નીકળી જશે, 2n ફેક્ટોરિયલ કોમન નીકળી જશે અને 4 રેઝ ટુ n કોમન નીકળશે. રેડી. સો રિમેનિંગ ટર્મ ઇન ન્યુમેરેટર ઇઝ, તો અહીંથી મિત્રો અંશમાં વધશે 2n પ્લસ 2 ઇન્ટુ 2n પ્લસ 1 માઇનસ અહીંથી મિત્રો n પ્લસ 1 હોલ સ્ક્વેર વધશે અને અહીં 4 રેઝ ટુ n પ્લસ 1 છે આપણે કોમન લીધા છે 4 રેઝ ટુ n, સો 1 ટાઈમ 4 વધશે, સો માઇનસ 4 ઇન્ટુ n પ્લસ 1 હોલ સ્ક્વેર અને ડિનોમિનેટરમાં જે ટર્મ છે મિત્રો એજ ઇટ ઇઝ છે. હવે મિત્રો અંશ અને છેદમાંથી n ફેક્ટોરિયલ સ્ક્વેર 2n ફેક્ટોરિયલ કટ થઈ જશે અને 4 રેઝ ટુ n કટ થઈ જશે, તો આ મિત્રો ડિનોમિનેટરમાં 1 ટાઈમ 4 વધશે. રેડી, કારણ કે પાવરમાં છે n પ્લસ 1. સો n ઇઝ ઓલરેડી ઇન મલ્ટિપ્લિકેશન, વી રાઇટ અવર નેક્સ્ટ સ્ટેપ ઇઝ n by 4. Now we multiply these two terms, so it becomes the 4n square minus 2n, sorry, plus 2n plus 2 plus 4. આ મિત્રો જે આપણી ટર્મ છે 2n પ્લસ 2 ઇન્ટુ 2n પ્લસ 1 એનું મલ્ટિપ્લિકેશન કરાવેલ છે, તો એ થશે 4n સ્ક્વેર પ્લસ 2n પ્લસ 4n પ્લસ 2 માઇનસ અહીં મિત્રો n પ્લસ 1 હોલ સ્ક્વેરનું એક્સપાન્શન કર્યું છે અને 4 સાથે મલ્ટીપ્લાય કરાવ્યા છે, તો નેક્સ્ટ સ્ટેપ થશે માઇનસ 4n સ્ક્વેર માઇનસ 8n માઇનસ 4. હવે અંશ છેદમાં વધશે મિત્રો n પ્લસ 1 હોલ સ્ક્વેર. રેડી, નાઉ લુક એટ હિયર 4n સ્ક્વેર માઇનસ 4n સ્ક્વેર કટ, અહીંયા થશે મિત્રો પ્લસ 6n માઇનસ 8n, સો ઇટ રિમેન ધી માઇનસ 2n પ્લસ 2 માઇનસ 4 રિમેન ધી માઇનસ 2 અપોન n પ્લસ 1 હોલ સ્ક્વેર. હવે મિત્રો છેદમાંથી n સ્ક્વેર કોમન લીધા છે અને અંશમાંથી આ બે ટર્મમાંથી n કોમન લીધા છે, સો લિમિટ n ટેન્ડિંગ ઇન્ફિનિટિવ, સો ઇટ બીકમ ધી n સ્ક્વેર અપોન 4 ઇન્ટુ n સ્ક્વેર, રિમેનિંગ ટર્મ ઇઝ માઇનસ 2 અપોન n પ્લસ 1 પ્લસ 1 અપોન n હોલ સ્ક્વેર. તો અહીંથી મિત્રો n સ્ક્વેર કટ થઈ જશે. નાવ વી એપ્લાય ધ લિમિટ 1 અપોન 4 માઇનસ 2 માઇનસ 0 અપોન 1 પ્લસ 0 હોલ સ્ક્વેર, તો અહીં મિત્રો મળશે આપણને માઇનસ 1 અપોન 2, જે કેવા છે લેસ દેન 1 છે. સો બાય રેબિસ ટેસ્ટ, આપણે રેબિસ ટેસ્ટ જાણીએ છીએ મિત્રો, એલ ગ્રેટર દેન 1 સિરીઝ ઇઝ ધી કન્વર્સ, એલ લેસ દેન 1 સિરીઝ ઇઝ ધી ડાયવર્જન્ટ. તો અહીં આપણને એલ મળે છે મિત્રો માઇનસ 1 અપોન 2 વિચ ઇઝ લેસ દેન ઓલરેડી 1. સો બાય રેબિસ ટેસ્ટ આપણી જે સિરીઝ યુએન છે મિત્રો એ કેવી થશે? ડાયવર્સ થશે. તો
તો આપણે ક્યાં ચેક કરી છે મિત્રો, એક્સ બરાબર 4 આગળ ચેક કરી છે. તો સિરીઝ કેવી મળી છે, આપણને ડાયવર્જ મળી છે. તો ફાઇનલી આપણે કન્ક્લુઝ કરી શકશું સિરીઝ યુએન ઇઝ ધી કન્વર્જન્ટ ઇફ 0 લેસ ધેન ઇક્વલ ટુ એક્સ લેસ ધેન 4 એન્ડ સિરીઝ ઇઝ ડાયવર્જન્ટ ઇફ એક્સ ગ્રેટર ધેન 4 એન્ડ એક્સ ઇઝ ઇક્વલ ટુ 4. સો વી કમ્બાઇનલી રાઇટ એક્સ ગ્રેટર ધેન ઇક્વલ ટુ 4. તો આજે મિત્રો એક્ઝામ્પલ છે એનું રાઇટ સોલ્યુશન છે. રેડી? તો આગળની જે પીડીએફ છે મિત્રો એની અંદર જે એક્ઝામ્પલ છે એમાં 2n ફેક્ટર હોલ સ્ક્વેર હશે. તો એ મિત્રો ચેન્જીસ કરી નાખજો. સો ધીસ ઇઝ ધ રાઇટ સોલ્યુશન ઓફ ધીસ ક્વેશ્ચન. આઈ હોપ યુ અન્ડરસ્ટુડ વેરી વેલ. તો ફાઇનલી મિત્રો આપણી સિરીઝ છે કેવી થશે, કન્વર્સ થશે. જો એક્સ લેસ ધેન 4 હશે તો, અને એક્સ ગ્રેટર ધેન ઇક્વલ 4 હશે તો સિરીઝ થશે ડાયવર્જન્ટ. તો આ મિત્રો આપણી રેબિસ ટેસ્ટ કમ્પ્લીટ થાય છે. નાવ અવર નેક્સ્ટ series is absolutely convergent series. So now we discuss our next topic. Our next topic is absolutely convergent series. So first of all, here we discuss the definition. A series sigma un is said to be absolutely convergent if sigma mod un is the convergent. હવે આપણી સિરીઝ છે મિત્રો સિગ્મા યુએન, એ એબ્સોલ્યુટલી કન્વર્જન્સ ક્યારે કહેવાશે કે આપણી જે સિરીઝ છે યુએન રેડી એનો મોડ લ્યો સિગ્મા મોડ યુએન એ કન્વર્સ થતી હોવી જોઈએ. તો આપણી સિરીઝને કહેવાશે એબ્સોલ્યુટલી કન્વર્જન્સ સિરીઝ. Now we discuss illustrated example so you better understand about the absolutely convergent series. Now we have given one series 1 minus 1 upon 2 plus 1 upon 2 square minus 1 upon 2 cube plus up to plus so on. હવે મિત્રો આ સિરીઝ એબ્સોલ્યુટલી કન્વર્જન્સ છે કે નહીં આપણે ચેક કરવું છે. તો ડેફિનેશન શું કીધી, સિરીઝ સિગ્મા યુએન ઇઝ એબ્સોલ્યુટલી કન્વર્જન્ટ ઇફ સિગ્મા મોડ યુએન ઇઝ ધી કન્વર્જન્ટ. તો આપણી જે સિરીઝ છે મિત્રો એનો મોડ લેવાનો છે. તો ઇન શોર્ટ આપણી જે સિરીઝની મિત્રો નેગેટિવ ટર્મ છે એ પણ પોઝિટિવ કાઉન્ટ થશે. રેડી? તો કઈ રીતે મિત્રો સિગ્મા યુએન ડિફાઇન થાય છે મોડ અહીંયા જોઈએ. આપણી આ સિરીઝ છે મિત્રો સિગ્મા યુએન જેનું જનરલ ફોર્મ થશે -1/n 1/2/n. સિગ્મા યુએન ઇઝ ઇક્વલ ટુ સિગ્મા આનું જનરલ ફોર્મ થશે -1/n ઇન્ટુ 1/2/n. હવે મિત્રો આનો આપણે મોડ ફાઇન્ડ કરવો છે. તો યુએન છે આપણી ટર્મ -1/n 1/2/n. હવે આનો મિત્રો મોડ લઈએ મોડ યુએન એટલે શું થશે મોડ ઓફ -1/n ઇન્ટુ 1/2/n. તો મિત્રો મોડમાંથી બહાર આવશે એટલે કેવી થઈ જશે ટર્મ પોઝિટિવ થઈ જશે. સો વી ગેટ ધી આન્સર 1/2/n. સો મોડ યુએન બીકમ ધી 1/2/n. તો આપણી સિરીઝ છે મિત્રો એની દરેક ટર્મ કેવી થઈ જશે પોઝિટિવ થઈ જશે જ્યારે આપણે મોડ લેશું ત્યારે. રેડી? તો આ રીતે મિત્રો આપણી સિરીઝનો મોડ આપણે ડિફાઇન કરી શકીએ છીએ. યુએન ટર્મ થશે મિત્રો આપણી -1/n 1/2/n. હવે એનો મોડ આપણે ડિફાઇન કરીએ તો મોડ યુએન ઇઝ ઇક્વલ ટુ મોડ -1/n 1/2/n. તો માઇનસ ટર્મ છે મિત્રો પોઝિટિવ થઈ જશે તો ખાલી કઈ ટર્મ વધશે 1/2/n. તો આપણી સિરીઝ છે મિત્રો મોડ યુએનમાં કેવી થઈ જશે મોડ યુએનમાં લખાશે 1 + 1/2 + 1/2 સ્ક્વેર પ્લસ 1/2 ક્યુબ પ્લસ અપ ટુ પ્લસ સો ઓન. એઝ યુ ઓલરેડી નો ધ મિનિંગ ઓફ ધી મોડ. રેડી? તો હવે આપણે શું બતાવવાનું છે મિત્રો સિરીઝ મોડ યુએનને કન્વર્જન્સ બતાવવાની છે. ડેફિનેશનમાં આપણે શું કીધું, સિરીઝ યુએન ઇઝ એબ્સોલ્યુટલી કન્વર્જન્ટ ઇફ સિરીઝ મોડ યુએન કન્વર્સ થતી હોવી જોઈએ. તો આપણી સિરીઝ મોડ યુએન છે મિત્રો એને કન્વર્સ બતાવવાની છે. તો આપણી સિરીઝ મોડ યુએન શું થશે સિરીઝ 1/2/n છે. રેડી? તો એને લખાશે 1/2/n. તો આ તો મિત્રો આપણી જીઓમેટ્રિક સિરીઝ થઈ ગઈ. સિગ્મા r/n ઇઝ અવર જીઓમેટ્રિક સિરીઝ. તો આપણા કેસમાં મિત્રો r કોણ છે 1/2 છે. સો એઝ વી નો અવર r ઇઝ લેસ ધેન 1 સિરીઝ ઇઝ ધી કન્વર્જન્ટ. તો આ મિત્રો આપણી જે સિગ્મા મોડ યુએન સિરીઝ છે એ થશે સિગ્મા 1/2/n. તો આ કેવી થઈ ગઈ મિત્રો જીઓમેટ્રિક સિરીઝ છે જેમાં r બરાબર છે 1/2 વિચ ઇઝ લેસ ધેન 1. સો હેન્સ અવર સિરીઝ મોડ યુએન ઇઝ ધી કન્વર્જન્ટ. તો આપણી જે સિરીઝ છે મિત્રો સિરીઝ મોડ યુએન એ કેવી છે કન્વર્સ છે. સો બાય ડેફિનેશન ઓફ એબ્સોલ્યુટલી કન્વર્જન્સ અવર સિરીઝ યુએન ઇઝ ધી કન્વર્જન્ટ. તો આ રીતે મિત્રો આપણી જે કોઈ સિરીઝ આપેલી છે રેડી એ એબ્સોલ્યુટલી કન્વર્ટ છે કે નહીં નક્કી કરી શકીએ છીએ. તો આ મિત્રો આપણી જે સિરીઝ છે 1 - 1/2 + 1/2 સ્ક્વેર -1/2 ક્યુબ પ્લસ અપ ટુ પ્લસ એ કેવી છે એબ્સોલ્યુટલી કન્વર્સ છે. વાય? બીકોઝ સિરીઝ મોડ યુએન ઇઝ ધી કન્વર્જન્ટ.
I repeat again the solution. આ મિત્રો સિરીઝ છે 1 - 1/2 + 1/2 સ્ક્વેર - 1/2 ક્યુબ પ્લસ અપ ટુ પ્લસ એનું જનરલ ફોર્મ થશે. ઇટ મીન્સ દેટ સિરીઝ યુએન થશે -1/n 1/2n. હવે આને મિત્રો આપણે એબ્સોલ્યુટલી કન્વર્જન્સ બતાવવાની છે. ઇટ મીન્સ દેટ સિગ્મા મોડ યુએન એને તમારે કન્વર્જન્સ બતાવવાના છે. રેડી? તો આપણે આ સિગ્મા મોડ યુએન થશે મિત્રો, મોડ યુએન થશે 1/2n. તો સિગ્મા મોડ યુએન આપણી સિરીઝ થશે સિગ્મા 1/2n. તો આ સિરીઝ મિત્રો આપણી જીઓમેટ્રિક સિરીઝ છે જેમાં આર છે 1/2 વિચ ઇઝ લેસ ધેન 1. સો બાય જીઓમેટ્રિક સિરીઝ સિગ્મા મોડ યુએન કેવા થશે? કન્વર્સ થશે. સો બાય ડેફિનેશન ઓફ એબ્સોલ્યુટલી કન્વર્જન્સ, સિગ્મા મોડ યુએન ઇઝ ધી કન્વર્જન્ટ, ધેન અવર સિરીઝ ઇઝ ધી એબ્સોલ્યુટલી કન્વર્જન્સ. સો ધીસ ઇઝ એન એક્ઝામ્પલ ઓફ ધી એબ્સોલ્યુટલી કન્વર્જન્સ સિરીઝ. Now we discuss next example. We have given one series 1 - 1/2 + 1/3 - 1/4 plus up to plus. આ મિત્રો એબ્સોલ્યુટલી કન્વર્સ છે કે નહીં આપણે ચેક કરવું છે. તો એબ્સોલ્યુટલી કન્વર્સ બતાવવા માટે આપણી પાસે શું હોવા જોઈએ? મોડ યુએન હોવા જોઈએ. રેડી? એને આપણે કન્વર્સ બતાવવાના છે અથવા કન્વર્સ ન થતા હોવા જોઈએ. રેડી? સો સિગ્મા યુએન ઇઝ સિગ્મા, આનું જનરલ ફોર્મ થશે -1/n 1/n. Now we find the mode સિગ્મા મોડ યુએન. સો સિગ્મા n = 0 to ઇન્ફિનિટી. આપણી સિરીઝ કેવી થઈ જશે? પોઝિટિવ થઈ જશે. તો જસ્ટ રિમેન ટર્મ ઇઝ 1/n. તો આપણી સિરીઝ મોડ યુએન કોણ છે મિત્રો? 1/n છે, વિચ ઇઝ ધ પી સિરીઝ. આ કેવી સિરીઝ છે મિત્રો? પી સિરીઝ છે 1/n/p, જેમાં p બરાબર છે મિત્રો 1. સો એઝ વી નો p લેસ ધેન ઇક્વલ 1 સિરીઝ ઇઝ ધી ડાયવર્જન્ટ. તો આ મિત્રો આપણી જે સિરીઝ મોડ યુએન બને છે મિત્રો એ કેવી બને છે? પી સિરીઝ બને છે જેમાં p છે મિત્રો 1. So by condition of P series, our series mod un is the divergent. તો આ મિત્રો સિરીઝ મોડ યુએન આપણને કેવી મળી છે? ડાયવર્જન્ટ મળી છે. પણ એબ્સોલ્યુટલી કન્વર્સ થવા માટે કન્ડિશન શું હતી? સિરીઝ મોડ યુએન કન્વર્સ થતી હોવી જોઈએ. તો આ મિત્રો સિરીઝ મોડ યુએન છે કન્વર્સ થતી નથી. ઇટ મીન્સ દેટ આપણી સિરીઝ છે એબ્સોલ્યુટલી કન્વર્જન્સ છે નહીં. તો ફાઇનલ મિત્રો કન્ડિશન શું બનશે? આપણી સિરીઝ યુએન છે એ એબ્સોલ્યુટલી કન્વર્સ ક્યારે થશે? સિગ્મા મોડ યુએન ઇઝ કન્વર્જન્ટ. રેડી? પણ જો મિત્રો સિરીઝ મોડ યુએન ડાયવર્જન્ટ મળે આપણને, ડાયવર્જન્ટ, તો આપણી સિરીઝ યુએનને કહેવાય કન્ડિશનલી કન્વર્જન્ટ. સિગ્મા મોડ યુએન મિત્રો આપણને જો ડાયવર્જન્ટ મળે અને આપણી સિરીઝ યુએન એ કન્વર્જ હોય તો આપણી સિરીઝને કહેવાય કન્ડિશનલી કન્વર્જન્ટ. નાવ વી ડિસ્કસ ઇઝ ડેફિનેશન. ફર્સ્ટ ઓફ ઓલ આ ટોપિક મિત્રો ક્લિયર થયો. એબ્સોલ્યુટલી કન્વર્જન્સ કેને કહેવાશે? રેડી? A series sigma un is absolutely convergence if series mod un is the convergent. તો આટલું યાદ રાખજો ખાસ. કોઈ સિરીઝને તમારે એબ્સોલ્યુટલી કન્વર્જન્સ બતાવી છે તો તમારે શું બતાવવાનું છે? સિરીઝ મોડ યુએનને કન્વર્જન્સ બતાવવાની છે. પ્રૂવ ઇઝ કન્વર્જન્ટ. રેડી? સો ધીસ ધ ફર્સ્ટ એક્ઝામ્પલ ઇઝ એબ્સોલ્યુટલી કન્વર્જન્સ. સેકન્ડ એક્ઝામ્પલ છે મિત્રો એબ્સોલ્યુટલી કન્વર્જન્સ થતું નથી કારણ કે સિરીઝ મોડ યુએન આપણને ડાયવર્જન્ટ મળે છે. સો ધેટ્સ વાય અવર સિરીઝ 1 - 1/2 + 1/3 - 1/4 is not absolutely convergent. Now we discuss next example. So that the series 1/2 - 2/5 + 3/10 - 4/17 + 5/26 up to is convergent but not absolutely convergent. તો આ મિત્રો ક્વેશ્ચનની અંદર આપણને બે ક્વેશ્ચન આપ્યા છે. ફર્સ્ટ આપણને જે સિરીઝ આપી છે એને કેવી બતાવવાની છે? કન્વર્જન્સ પ્રૂવ કરવાની છે. અને બીજું શું પ્રૂવ કરવાનું છે? એ એબ્સોલ્યુટલી કન્વર્જન્સ નથી એ બતાવવાનું છે. તો ઇટ મીન્સ દેટ આપણે શું બતાવવું પડે? સિગ્મા મોડ યુએન એ કન્વર્જ મળતા હોવા જોઈએ નહીં. તો ફર્સ્ટ આપણે શું બતાવવાનું છે? આપણે જે સિરીઝ આપી છે એને કન્વર્જન્સ બતાવવાની છે. તો આ મિત્રો સિરીઝ જોઈ શકો છો આપી છે આપણને 1/2 - 2/5 + 3/10 - 4/17 અપ ટુ. તો આ સિરીઝ કેવી છે મિત્રો? અલ્ટરનેટિંગ સિરીઝ છે. તો અલ્ટરનેટિંગ સિરીઝ મિત્રો કન્વર્જન્સ છે કે નહીં એના માટે આપણી પાસે ઓલરેડી એક જ ટેસ્ટ છે જે આપણે સ્ટડી કરી ચૂક્યા છીએ, લીબનીઝ અલ્ટરનેટિંગ ટેસ્ટ. રેડી? સો હિયર વી એપ્લાય અવર લીબનીઝ ટેસ્ટ. સો ફર્સ્ટ ઓફ ઓલ હિયર વી રાઇટ અવર સિરીઝ. સિરીઝ યુએન ઇઝ 1/2 - 2/5 + 3/10 - 4/17 up to minus or plus or minus -1/n. આ મિત્રોનું જનરલ ફોર્મ થશે n/n² + 1. સો ધીસ ધ nth ટર્મ ઓફ અવર સિરીઝ. આજે મિત્રો આપણને સિરીઝ આપ્યું છે એનું જનરલ ફોર્મ થશે -1/n
એન અપોન એન સ્ક્વેર પ્લસ 1. સો સિગ્મા યુએન ઇઝ ધી અલ્ટરનેટિંગ સિરીઝ. મિત્રો આમાંથી u1 ટર્મ થશે 1/2, u2 ટર્મ થશે 2/5, u3 ટર્મ થશે 3/10 અપ ટુ આપણી યુએન ટર્મ થશે એન અપોન એન સ્ક્વેર પ્લસ 1. તો લિબનીઝ ટેસ્ટ મિત્રો એપ્લાય કરવી છે તો એની કન્ડિશન શું છે? આપણી સિરીઝ છે એ ડિક્રીઝ હોવી જોઈએ અને લિમિટ એન ટેન્ડિંગ ઇન્ફિનિટી યુએન બરાબર 0 મળતા હોવા જોઈએ. તો આપણી સિરીઝ કેવી થશે? કન્વર્સ થશે. સો નાઉ લુક એટ હિયર. આ મિત્રો u1 છે 1/2, u2 છે 2/5, u3 છે 3/10. સો ઇટ ઇઝ ક્લિયર દેટ આ મિત્રો u2 કરતાં કઈ ટર્મ મોટી થશે? u1 મોટા થશે. u3 કરતી મોટી ટર્મ થશે u2. રેડી? કન્ટિન્યુ ઇન ધીસ વે. સો ઇટ ઇઝ ક્લિયર દેટ u1 is greater than u2 greater than u3 up to un greater than un plus 1. ઇન શોર્ટ મિત્રો આપણી જે ટર્મ છે કેવી છે? ડિક્રીઝિંગ છે. રેડી? તો અહીં ફર્સ્ટ કન્ડિશન સેટિસ્ફાય થાય છે. નાવ વી ફાઇન્ડ ધ લિમિટ એન ટેન્ડિંગ ઇન્ફિનિટી un. મિત્રો આપણી જે un ટર્મ છે એની લિમિટ ફાઇન્ડ કરવાની છે. તો આપણી un ટર્મ છે n અપોન n સ્ક્વેર પ્લસ 1. સો લિમિટ એન ટેન્ડિંગ ઇન્ફિનિટી n અપોન n સ્ક્વેર પ્લસ 1. સો લિમિટ એન ટેન્ડિંગ ઇન્ફિનિટી n અપોન આમાંથી મિત્રો n સ્ક્વેર કોમન લેશું. So remaining term is 1 plus 1 upon n square. Now 1 time n is cut. So limit n tending infinity 1 upon n into 1 plus 1 upon n square. So n tending infinity 1 upon n tending 0. તો આપણી જે લિબનીઝ ટેસ્ટ છે મિત્રો એની બંને કન્ડિશન આ હોલ્ડ થાય છે. રેડી? આપણી સિરીઝની ટર્મ છે ડિક્રીઝિંગ છે અને લિમિટ n ટેન્ડિંગ ઇન્ફિનિટી un બરાબર 0 મળે છે. સો બાય લિબનીઝ ટેસ્ટ આપણે જે સિરીઝ આપી છે કેવી થશે? કન્વર્સ થશે. તો અલ્ટરનેટિંગ સિરીઝ માટે મિત્રો આપણી પાસે એક જ ટેસ્ટ છે જે લિબનીઝ ટેસ્ટ છે. રેડી? તો આ પ્રકારના એક્ઝામ્પલની અંદર મિત્રો આપણે લિબનીઝ ટેસ્ટ એપ્લાય કરવાની રહેશે. તો આ મિત્રો આપણે લિબનીઝ ટેસ્ટથી ચેક કર્યું તો આપણી સિરીઝ કેવી થાય છે? કન્વર્સ થાય છે. સો બાય લિબનીઝ ટેસ્ટ અવર સિરીઝ ઇઝ કન્વર્જન્ટ. તો આ મિત્રો આપણો જે ફર્સ્ટ ક્વેશ્ચન છે એ સોલ્વ થઈ ગયો છે. રેડી? સો દેટ સિરીઝ ઇઝ ધી કન્વર્જન્ટ. હવે નેક્સ્ટ આપણે શું પ્રૂવ કરવાનું છે? નોટ એબ્સોલ્યુટલી કન્વર્જન્ટ. નોટ એબ્સોલ્યુટલી કન્વર્જન્ટ બતાવવું છે. ઇટ મીન્સ દેટ સિરીઝ મોડ un છે મિત્રો એ કન્વર્સ થતી હોવી જોઈએ નહીં. જો કન્વર્સ થાય તો એબ્સોલ્યુટલી કન્વર્સ થાય. ઇટ મીન્સ દેટ સિરીઝ મોડ un છે મિત્રો એ નોટ કન્વર્જન્ટ હોવી જોઈએ. રેડી? સો લેટ અસ પ્રૂવ ધીસ થિંગ હિયર. So now we find our sigma mod un. So sigma mod un become the sigma n upon n square plus 1. હવે મિત્રો આપણી જે સિરીઝ છે સિગ્મા મોડ un રેડી એને નોટ એબ્સોલ્યુટલી કન્વર્જન્સ બતાવવાની છે. ઇટ મીન્સ દેટ સિગ્મા મોડ un છે મિત્રો કન્વર્સ બતાવવાની છે નહીં. એટલે કન્વર્સ થતી હોવી જોઈએ નહીં. રેડી? સિગ્મા મોડ un તો સિગ્મા મોડ un થશે મિત્રો સિગ્મા મોડ un શું થઈ જશે મિત્રો? પોઝિટિવ થઈ જશે n અપોન n સ્ક્વેર પ્લસ 1. હવે મિત્રો અહીંયા તમે બે રીતે એક્ઝામ્પલને સોલ્વ કરી શકો. ડીએલએમ્બર્ટ રેશિયો ટેસ્ટ પણ એપ્લાય કરી શકો છો અને કમ્પેરિઝન ટેસ્ટ પણ એપ્લાય કરી શકો છો. કારણ કે અહીં જે સિરીઝ છે મિત્રો n અપોન n સ્ક્વેર પ્લસ 1 છે. તો અહીં જીઓમેટ્રિક સિરીઝ પણ નથી બનતી અને આપણી પી સિરીઝ પણ ડાયરેક્ટ બનતી નથી. તો નેક્સ્ટ ટેસ્ટ છે મિત્રો આપણી કમ્પેરિઝન ટેસ્ટ. રેડી? તો અહીં એપ્લાય કરીશું. તો ઇન શોર્ટ મિત્રો એક વસ્તુ ખાસ યાદ રાખજો. જ્યારે સિરીઝની અંદર મિત્રો અંશમાં n વાળું ફોર્મ અને છેદની અંદર ખાલી n વાળું ફોર્મ આવેલું હોય ઇટ મીન્સ દેટ છેદની અંદર મિત્રો ખાલી ફેક્ટરવાળું ફોર્મ આપેલું હોય n પ્લસ a અથવા કોઈ પણ ક્વાડ્રેટિક ઇક્વેશન આપેલું છે n વાળું. રેડી? વિધાઉટ ફેક્ટોરિયલ. રેડી? તો એની અંદર હંમેશા કમ્પેરિઝન ટેસ્ટ એપ્લાય કરવાની. રેડી? આ વસ્તુ ખાસ યાદ રાખજો. ડિનોમેટરીની અંદર મિત્રો ખાલી આપણને n વાળું ફોર્મ આપેલું હોય વિધાઉટ ફેક્ટોરિયલ અને વિધાઉટ a રેઝ ટુ n પાવરવાળા ટર્મ વગરનું. રેડી? તો હંમેશા એની અંદર કમ્પેરિઝન ટેસ્ટ એપ્લાય કરવાની રહેશે. પણ જ્યારે મિત્રો આપણને સિરીઝની અંદર આવું ફોર્મ આપેલું હોય ફેક્ટોરિયલ વાળું ફોર્મ. રેડી? in a numerator we have given the n factorial, in a denominator we have given the n plus 1 factorial, or we have given another form n factorial upon 2 raised to n. તો આ પ્રકારનું ફોર્મ આપેલું મિત્રો સિરીઝની અંદર ત્યારે હંમેશા ડીએલએમ્બર્ટ રેશિયો ટેસ્ટ એપ્લાય કરવાની. તો એની મદદથી આપણી જે સિરીઝ છે મિત્રો એનો નેચર આપણે ઇઝીલી ચેક કરી શકીએ છીએ. તો અહીં સિરીઝ છે મિત્રો સિગ્મા n અપોન n સ્ક્વેર પ્લસ 1. તો આનો નેચર આપણે ચેક કરવાનો છે. તો અહીં મિત્રો આપણી જે કમ્પેરિઝન ટેસ્ટ છે આપણે ઇઝીલી એપ્લાય કરી શકશું કારણ કે ડિનોમિનેટરની અંદર ફોર્મ છે n સ્ક્વેર પ્લસ 1. રેડી? સો મોડ un ઇઝ n અપોન n સ્ક્વેર પ્લસ 1. મિત્રો ડિનોમિનેટરમાંથી n સ્ક્વેર કોમન લેશું. સો n અપોન n સ્ક્વેર અપોન 1 પ્લસ 1 અપોન n સ્ક્વેર. સો અહીં મિત્રો n કટ થઈ જશે તો વધશે 1 અપોન n ઇન્ટુ 1 પ્લસ 1 અપોન n સ્ક્વેર. હવે મિત્રો આપણે કમ્પેરિઝન ટેસ્ટ પ્રમાણે સિરીઝ vn કન્સિડર કરીશું 1 અપોન n.
તો આ મિત્રો આપણે સિરીઝ વીએન કન્સિડર કરી છે 1/n. હવે કમ્પેરિઝન ટેસ્ટ પ્રમાણે શું ફાઇન્ડ કરવાનું રહેશે? લિમિટ n ટેન્ડિંગ ઇન્ફિનિટી un અપોન vn ફાઇન્ડ કરવાનું રહેશે. રેડી? સો લિમિટ n ટેન્ડિંગ ઇન્ફિનિટી, હવે આપણા un છે મિત્રો મોડ un, સો મોડ un અપોન vn ઇઝ ઇક્વલ લિમિટ n ટેન્ડિંગ ઇન્ફિનિટી. મોડ un મિત્રો આપણી પાસે છે 1/n ઇન્ટુ 1/1 પ્લસ 1/n સ્ક્વેર અપોન vn ઇઝ 1/n. તો આ મિત્રો 1/n કટ થઈ જશે. When we apply the limit we get the answer 1 which is non-zero and finite. તો આમ મિત્રો આપણી સિરીઝનો નેચર કેના ઉપર ડિપેન્ડ છે? સિરીઝ vn ઉપર ડિપેન્ડ છે. સો સિરીઝ vn છે 1/n વિચ ઇઝ ધ p સિરીઝ વિથ p ઇઝ ઇક્વલ ટુ 1. તો સિરીઝ vn મિત્રો કેવી થઈ છે? કનું ડાયવર્ટ થાય છે. રેડી? સો બાય કમ્પેરિઝન ટેસ્ટ સિરીઝ vn ઇઝ ધી ડાયવર્જન્ટ, ધેન સિરીઝ મોડ un ઇઝ ધી ડાયવર્જન્ટ. તો જોઈ શકો છો મિત્રો સિરીઝ મોડ un કેવી મળી છે? ડાયવર્જન્ટ મળી છે. ઇટ મીન્સ દેટ આપણી જે સિરીઝ vn છે મિત્રો એ એબ્સોલ્યુટ કન્વર્જ થશે નહીં. જો અહીં કન્વર્જ મેળવી હોત મિત્રો તો સિરીઝ કેવી થાત? એબ્સોલ્યુટ કન્વર્જન્સ. પણ અહીં ડાયવર્જ મળે છે. સો એઝ અ ડેફિનેશન ઓફ એબ્સોલ્યુટ કન્વર્જન્સ અવર સિરીઝ vn ઇઝ નોટ અ એબ્સોલ્યુટલી કન્વર્જન્ટ. આઈ રિપીટ અગેન ધી સોલ્યુશન. આ મિત્રો આપણને સિરીઝ આપી છે એ કેવી છે? અલ્ટરનેટિંગ સિરીઝ છે. એને આપણે પહેલાં કન્વર્સ પ્રૂફ કરવાની હતી. તો કન્વર્સ પ્રૂફ કરવા માટે આપણે આપણી લિબનીઝ ટેસ્ટ છે એ એપ્લાય કરી છે. રેડી? તો લિબનીઝ ટેસ્ટથી આપણે પ્રૂફ કર્યું કે આપણી સિરીઝ કન્વર્જ છે. હવે આપણે બતાવવાનું છે કે નોટ એબ્સોલ્યુટ કન્વર્જન્ટ. તો મિત્રો એ ડેફિનેશનમાં જ એડ કરી દેજો જેને તમને વધારે ટોપિક ક્લિયર થઈ જાય. સિરીઝ ઇઝ એબ્સોલ્યુટલી કન્વર્જન્ટ ઇફ સિરીઝ મોડ un ઇઝ ધી કન્વર્જન્ટ. હવે નોટ કન્વર્જ ક્યારે થશે? એબ્સોલ્યુટ. સિરીઝ મોડ un ઇઝ ડાયવર્જન્ટ. નોટ એબ્સોલ્યુટ કન્વર્જ ક્યારે થશે મિત્રો? સિરીઝ મોડ un જો ડાયવર્જન્ટ મળે તો સિરીઝ થશે નોટ એબ્સોલ્યુટલી કન્વર્જન્ટ. રેડી? તો આપણે સિરીઝને કેવી બતાવવાની છે મિત્રો? નોટ એબ્સોલ્યુટ કન્વર્જ બતાવવાની છે. ઇટ મીન્સ દેટ ટુ પ્રૂવ સિરીઝ મોડ un ઇઝ ડાયવર્જન્ટ. રેડી? તો આ મિત્રો સિરીઝ મોડ un ને આપણે ડાયવર્જ બતાવવાની છે. તો એના માટે આપણે ડી-એલ્બર્ટ રેશિયો ટેસ્ટ એપ્લાય કરેલ છે. સિરીઝ મોડ un શું થશે? સિરીઝ n/n² પ્લસ 1 થશે. રેડી? તો આને મિત્રો આપણે ચેક કરવા માટે આપણે ડી-એલ્બર્ટ રેશિયો ટેસ્ટ એપ્લાય કરેલી છે. સો ડી-એલ્બર્ટ રેશિયો ટેસ્ટ એપ્લાય કરવાથી મિત્રો આપણી જે સિરીઝ મોડ un કેવી મળી છે? ડાયવર્જ મળી છે. સો ફાઇનલી વી કેન કન્ક્લુઝ અવર સિરીઝ સિગ્મા un ઇઝ નોટ એન એબ્સોલ્યુટલી કન્વર્જન્ટ. તો આપણી જે સિરીઝ છે મિત્રો un એ એબ્સોલ્યુટલી કન્વર્જન્ટ થશે નહીં. તો આવી સિરીઝને કહેવાશે મિત્રો કન્ડિશનલી કન્વર્જન્ટ. આવી સિરીઝને કહેવાશે કન્ડિશનલી કન્વર્જન્ટ. સિરીઝ un ઇઝ કન્વર્જન્ટ and series mod un is divergent. Then series un is called conditionally convergent. તો આવી સિરીઝને મિત્રો કન્ડિશનલી કન્વર્જન્ટ કહેવાય. સિરીઝ un કન્વર્જન્સ હોય અને સિરીઝ મોડ un ડાયવર્જન્ટ હોય તો એ સિરીઝને કહેશું આપણે કન્ડિશનલી કન્વર્જન્ટ. તો આ એક્ઝામ્પલ છે મિત્રો કન્ડિશનલી કન્વર્જન્ટ સિરીઝનું. કારણ કે આપણી જે સિરીઝ છે એ કેવી છે? કન્વર્જ છે પણ એબ્સોલ્યુટલી કન્વર્જ નથી. ઇટ મીન્સ દેટ સિગ્મા મોડ un કેવા મળ્યા મિત્રો? આપણને ડાયવર્જન્ટ મળ્યા. રેડી? તો આ સિરીઝ છે મિત્રો એક કેવા છે? કન્ડિશનલી કન્વર્જન્ટ. સો નાવ વી ડિસ્કસ ધ ડેફિનેશન ઓફ કન્ડિશનલી કન્વર્જન્ટ. A series sigma un is said to be conditionally convergent if series un is convergent and series mod un is the divergent. તો ઉપરના એક્ઝામ્પલની અંદર મિત્રો આપણને સિરીઝ મોડ un કેવા મળ્યા છે? ડાયવર્જન્ટ મળ્યા છે. અને સિરીઝ un કન્વર્જ છે તો એ કેનું એક્ઝામ્પલ થઈ ગયું? કન્ડિશનલી કન્વર્જન્ટનું થઈ ગયું છે. તો આ એક્ઝામ્પલ છે મિત્રો આ રીતે પણ પૂછાઈ શકે છે. સો દેટ ધ સિરીઝ ઇઝ કન્ડિશનલી કન્વર્જન્ટ. તો તમારે કોઈ પણ સિરીઝને કન્ડિશનલી કન્વર્જ બતાવી છે તો તમારે બે વસ્તુ બતાવવાની રહેશે. એક તો જે આપી છે સિરીઝ મિત્રો un એને કન્વર્જન્સ બતાવવાની, કન્વર્જન્સ, અને બીજું સિરીઝ મોડ un ને કેવી બતાવવાની રહેશે? ડાયવર્જન્સ બતાવવાની રહેશે. રેડી? તો આ બે વસ્તુ મિત્રો આપણે પ્રૂફ કરી દઈએ તો આપણી સિરીઝ un થઈ જશે કન્ડિશનલી કન્વર્જન્ટ. તો આ મિત્રો બંને ટોપિક છે એબ્સોલ્યુટલી કન્વર્જન્સ અને કન્ડિશનલી કન્વર્જન્ટ, એની વચ્ચે કન્ફ્યુઝ ન થતા. એબ્સોલ્યુટલી કન્વર્જ ક્યારે થશે?
સિરીઝ મોડ યુએન કન્વર્સ થાય ત્યારે. હવે કન્ડિશનલી કન્વર્સ ક્યારે થશે કે સિરીઝ યુએન એ પણ કન્વર્સ હોય અને સિરીઝ મોડ યુએન એ ડાયવર્જ હોય તો જ આપણી સિરીઝ છે એ કન્ડિશનલી કન્વર્સ થશે. So this is an example 1/2 minus 2/5 plus 3/10 minus 4/70 જે આપણું આગળના એક્ઝામ્પલ જોયું રેડી એ થશે કન્ડિશનલી કન્વર્જન્ટ. જેમાં આપણે સિરીઝને કેવી બતાવી કન્વર્સ બતાવી અને સિરીઝ મોડ યુએન એ આપણે બતાવ્યો ડાયવર્જન્ટ. સો ધીસ ઇઝ એન એક્ઝામ્પલ ઓફ કન્ડિશનલી કન્વર્જન્ટ. નાવ વી ડિસ્કસ અનધર એક્ઝામ્પલ ઓફ કન્ડિશનલી કન્વર્જન્ટ. Now look at 1 minus 1/2 plus 1/3 minus 1/4 plus up to plus so on. આને મિત્રો કન્ડિશનલી કન્વર્જન્ટ પ્રૂફ કરવું છે. તો આને કન્ડિશનલી કન્વર્જ પ્રૂફ કરવા માટે ફર્સ્ટ ઓફ ઓલ આપણી સિરીઝને કેવી બતાવવાની રહેશે કન્વર્જન્સ બતાવવાની રહેશે. તો અહીં મિત્રો આપણી સિરીઝ કેવી છે અલ્ટરનેટિંગ સિરીઝ છે તો એને કન્વર્જ બતાવવા માટે આપણે લીબનીઝ ટેસ્ટ એપ્લાય કરીશું. સો ફર્સ્ટ u1 ટર્મ ઇઝ 1, u2 ટર્મ ઇઝ 1/2, u3 ટર્મ ઇઝ 1/3 અપ ટુ સો ઓન. un ટર્મ થશે 1/100. Now it is clear that u1 is greater than u2, u2 is greater than u3 and u3 is greater than u4 and so on. un is greater than un plus 1. તો આપણી જે સિરીઝ છે મિત્રો ઓલરેડી ડિક્રીઝિંગ ટર્મમાં છે રેડી. નાવ ટુ પ્રૂવ લિમિટ n ટેન્ડિંગ ઇન્ફિનિટી un ઇઝ ઇક્વલ ટુ 0. સો લિમિટ n ટેન્ડિંગ ઇન્ફિનિટી un ઇઝ ઇક્વલ લિમિટ n ટેન્ડિંગ ઇન્ફિનિટી 1/n એ આપણને મળશે ઓલરેડી 0. સો બાય લીબનીઝ ટેસ્ટ આપણને જે સિરીઝ આપી છે -1n 1/n ઇઝ કન્વર્જન્ટ રેડી. તો સિરીઝને મિત્રો આપણે કન્વર્જન્સ બતાવી દીધી છે. હવે આપણે શું બતાવવાનું રહેશે સિરીઝ મોડ યુએન એને ડાયવર્જન્સ બતાવવાની રહેશે. સો સિરીઝ ઓફ મોડ યુએન શું થશે મિત્રો પોઝિટિવ થઈ જશે સિરીઝ 1/n. નાવ લુક એટ સિરીઝ 1/n એ પી સિરીઝ છે વિથ પી ઇઝ ઇક્વલ ટુ 1. સો પી ઇઝ ઇક્વલ ટુ 1 વિચ ઇઝ લેસ દેન 1 લેસ દેન ઇક્વલ ટુ 1. સો બાય પી સિરીઝ સિગ્મા યુએન 1/n ઇઝ ડાયવર્જન્ટ. તો અહીં સિગ્મા 1/n છે મિત્રો એ કેવી છે ડાયવર્સ સિરીઝ છે કારણ કે કેવી છે પી સિરીઝ છે. સો બાય કન્ડિશન ઓફ પી સિરીઝ પી લેસ દેન ઇક્વલ ટુ 1 સિરીઝ ઇઝ ધી ડાયવર્જન્ટ. તો ફાઇનલી જે આપણી સિરીઝ સિગ્મા યુએન છે મિત્રો કેવી છે ડાયવર્જન્ટ છે. સો બાય કન્ડિશન ઓફ બાય ડેફિનેશન ઓફ કન્ડિશનલી કન્વર્જન્ટ અવર સિરીઝ 1 minus 1/2 plus 1/3 minus 1/4 ઇઝ કન્ડિશનલી કન્વર્જન્ટ. તો આ જે સિરીઝ છે મિત્રો એ થશે કન્ડિશનલી કન્વર્જન્ટ. Now we discuss our next example. So that the series sigma -1 raised to n into n upon n cube plus 1 is absolutely convergent. આ મિત્રો જે સિરીઝ આપી છે એને એબ્સોલ્યુટ કન્વર્જન્સ બતાવવાની છે. તો એઝ વી નો એબ્સોલ્યુટલી કન્વર્જન્સ બતાવવાની છે. ઇટ મીન્સ દેટ ટુ પ્રૂવ સિગ્મા મોડ યુએન ઇઝ કન્વર્જન્ટ રેડી. તો આ વસ્તુ મિત્રો યાદ રાખવાની છે રેડી. તો આ મિત્રો આપણને યુએન આપ્યા છે -1 રેઝ ટુ n ઇન્ટુ n અપોન n ક્યુબ પ્લસ 1. સો મોડ યુએન શું થઈ જશે મોડ યુએન ઇટ બીકમ ધી પોઝિટિવ n અપોન n ક્યુબ પ્લસ 1. સો સિગ્મા મોડ યુએન ઇઝ સિગ્મા n અપોન n ક્યુબ પ્લસ 1. તો આ જે સિરીઝ છે મિત્રો એને કન્વર્જન્સ બતાવવાની છે. આ સિરીઝને કન્વર્જન્સ બતાવવાની છે. તો હમણાં મિત્રો આપણે ડિસ્કશન કરીએ પ્રમાણે આ મિત્રો આપણે ઇઝીલી કમ્પેરિઝન ટેસ્ટ એપ્લાય કરી શકીએ છીએ કારણ કે અંશ અને છેદની અંદર સિમ્પલ n વાળું ફોર્મ છે રેડી. છેદની અંદર મિત્રો ફેક્ટોરિયલ વાળું ફોર્મ હોય અથવા તો a રેસ ટુ n આવું જો ફોર્મ દેખાય તો જ એની અંદર ડી-એલેમ્બર્ટ રેશિયો ટેસ્ટ એપ્લાય કરવાની રેડી. અધરવાઇઝ યુ કેન ઇઝીલી સોલ્વ યુઝિંગ ધ કમ્પેરિઝન ટેસ્ટ. તો આ મિત્રો આપણે કમ્પેરિઝન ટેસ્ટ એપ્લાય કરીશું. સો મોડ યુએન ઇઝ ઇક્વલ ટુ n અપોન n ક્યુબ પ્લસ 1. n અપોન આમાંથી મિત્રો n ક્યુબ કોમન લેશું એઝ વી નો n ક્યુબ ટેક આઉટસાઇડ 1 પ્લસ 1 અપોન n ક્યુબ. અંશ અને છેદમાંથી મિત્રો n કટ થઈ જશે તો વધશે 1 અપોન n સ્ક્વેર 1 પ્લસ 1 અપોન n ક્યુબ. So by comparison test, here we consider Vn is equal to 1 upon n square. Now we find limit n tending infinity mod un upon Vn. આ મિત્રો mod un શા માટે લઈએ છીએ કારણ કે આપણી સિરીઝ કોણ છે સિગ્મા mod un છે રેડી. એટલા માટે આપણે mod un યુઝ કરી છે. સો સિરીઝ લિમિટ n tending infinity mod un upon Vn is equal limit n tending infinity mod un બરાબર 1 upon n square into 1 plus 1 upon n cube upon Vn is 1 upon n square. So n square કટ. હવે મિત્રો અહીં લિમિટ એપ્લાય કરે એટલે આન્સર મળશે 1 વિચ ઇઝ નોન ઝીરો એન્ડ ફાઇનાઇટ. સો બાય અવર કમ્પેરિઝન ટેસ્ટ આપણો જે નેચર છે સિરીઝનો કેના ઉપર ડિપેન્ડ હશે Vn ઉપર ડિપેન્ડ છે રેડી. સો નાઉ લુક એટ અવર સિરીઝ Vn. સિરીઝ Vn ઇઝ 1 upon n square વિચ ઇઝ ધ P સિરીઝ
જેમાં પી છે મિત્રો 2 જે ગ્રેટર ધેન 1 છે. સો બાય પી સિરીઝ પી ગ્રેટર ધેન 1 સિરીઝ ઇઝ ધી કન્વર્જન્ટ. તો આ મિત્રો સિરીઝ વીએન છે 1/n² એક કન્વર્સ થશે. સો બાય કમ્પેરિઝન ટેસ્ટ કઈ સિરીઝ કન્વર્ટ થશે મિત્રો? મોડ યુએન આપણા કન્વર્સ થશે. રેડી? સો સિરીઝ મોડ યુએન ઇઝ ધી કન્વર્જન્ટ. તો આ મિત્રો આપણે એ જ બતાવવાનું હતું કે આપણા સિરીઝ મોડ યુએન છે એ કન્વર્સ હોવા જ જોઈએ. તો આ મિત્રો આપણી એબ્સોલ્યુટ કન્વર્જન્સની ડેફિનેશન પ્રમાણે સિરીઝ મોડ યુએન કન્વર્સ હોય તો આપણી સિરીઝ યુએન પણ કેવી થશે? કન્વર્સ થશે. રેડી? સો ફાઇનલી સિગ્મા -1n n/n³ + 1 ઇઝ એબ્સોલ્યુટલી કન્વર્જન્ટ. તો આ રીતે મિત્રો આપણે કોઈ પણ સિરીઝની એબ્સોલ્યુટલી કન્વર્જન્સ પ્રૂવ કરી શકીએ છીએ. Now we discuss next example. So that the series sigma n is equal to 1 to infinity -1n+1 into n²/2n absolutely convergence. અગેન મિત્રો આની એબ્સોલ્યુટ કન્વર્જન્સ બતાવવાની છે. ઇટ મીન્સ દેટ આપણે શું બતાવવાનું છે? સિગ્મા મોડ યુએન એને કન્વર્જન્સ બતાવવાના છે. રેડી? તો હવે તમે મિત્રો ઓલરેડી મેથડ સમજી ગયા છો. હવે યુએન છે મિત્રો -1n+1 n²/2n. So now we find mod un, so it becomes the n²/2n. તો અહીં જોયું હમણાં મિત્રો આપણે ડિસ્કશન કરીએ પ્રમાણે અહીં ડિનોમિનેટરમાં આવે છે મિત્રો 2n. તો હમણાં ડિસ્કશન કરીએ પ્રમાણે મિત્રો કે જ્યારે ડિનોમિનેટરની અંદર n ફેક્ટરવાળું ફોર્મ આવે અથવા તો a⁴n આવું ફોર્મ આવે તો હંમેશા એમાં દિયલંબટ રેશિયો ટેસ્ટ એપ્લાય કરવાનું. રેડી? કારણ કે અહીં મિત્રો આપણે કમ્પેરિઝન ટેસ્ટ એપ્લાય કરી શકશું નહીં, બીકોઝ વી ઓફ ગિવન ઇન ડિનોમિનેટર 2n. સો મોડ યુએન ઇઝ n²/2n. તો દિયલંબટ રેશિયો ટેસ્ટ એપ્લાય કરવી છે મિત્રો તો આપણી પાસે un+1 ટર્મ હોવી જોઈએ. સો મોડ યુએન ઇઝ n²/2n. સો મોડ un+1 becomes the n+1² + 2n+1. So now we apply D'Alembert ratio test. Limit n tending infinitive mod un+1 upon mod un. So limit n tending infinitive આ બંનેનું મલ્ટિપ્લિકેશન અંશમાં આવશે. સો 2n into n+1² upon n² into 2n+1. Now limit n tending infinitive આ મિત્રો અંશમાં છે 2n અને છેદમાં છે 2n+1. તો વન ટાઈમ મિત્રો 2 ડિનોમિનેટરમાં વધશે. રેડી? હવે અંશમાંથી મિત્રો n² કોમન લેશું અને છેદમાં ઓલરેડી n² છે જ. તો અંશમાંથી n² કોમન લેશું તો શું લખાશે? n² ટેક આઉટસાઇડ 1+1 upon n² upon 2 into n². So this n² cut. Now we apply the limit. So limit n tending infinitive 1 + 0² upon 2. So we get the answer 1/2. હવે મિત્રો દિયલંબટ રેશિયો ટેસ્ટ પ્રમાણે એલ છે એ <1 મળે તો સિરીઝ કન્વર્સ થશે. તો અહીં 1/2 મળે છે જે <1 છે. સો બાય દિયલંબટ રેશિયો ટેસ્ટ સિરીઝ મોડ યુએન કેવી થશે? કન્વર્સ થશે. હેન્સ સિરીઝ યુએન ઇઝ ધી એબ્સોલ્યુટલી કન્વર્જન્સ. તો એક્ઝામ્પલની અંદર મિત્રો આપણે દિયલંબટ રેશિયો ટેસ્ટ એપ્લાય કરેલ છે કારણ કે છેદમાં ફોર્મ છે મિત્રો a⁴n. તો દિયલંબટ રેશિયો ટેસ્ટની મદદથી આપણે ઇઝીલી આપણી સિરીઝને કન્વર્જન્સ પ્રૂવ કરી શકીએ છીએ. સો ધેટ્સ વાય વી હેવ એપ્લાય અવર દિયલંબટ રેશિયો ટેસ્ટ એન્ડ યુ કેન સી we have easily proved our series mod un is the convergent. Now we discuss our next example. So that the series 1 - x²/2 factorial plus x⁴/4 factorial minus x�6/6 factorial plus up to plus is absolutely convergence. આ મિત્રો જે સિરીઝ આપી છે એને એબ્સોલ્યુટલી કન્વર્જન્સ બતાવવાની છે. તો અગેન આપણો ટાસ્ક સેમ રહેશે. સિગ્મા મોડ યુએનને આપણે કન્વર્જન્સ બતાવવાની છે. રેડી? સો યુએન ઇઝ આ મિત્રોનું જનરલ ફોર્મ લખાશે -1n x⁴2n upon 2n ફેક્ટોરિયલ. હવે મિત્રો આપણે સિરીઝ છે મોડ યુએનને કન્વર્જન્સ બતાવવાની છે. તો અહીં જોઈ શકો છો ડિનોમિનેટરમાં આવે છે મિત્રો 2n ફેક્ટોરિયલ. તો એના માટે મિત્રો આપણે દિયલંબટ રેશિયો ટેસ્ટ એપ્લાય કરીશું. સો મોડ યુએન ઇઝ x⁴2n upon 2n ફેક્ટોરિયલ. મોડ un+1 ઇઝ x⁴2 into n+1 upon 2 into n+1 ફેક્ટોરિયલ. હવે મિત્રો અહીં 2 into n+1 છે ને આ રીતે લખાશે x⁴2n+2 upon 2n+2 ફેક્ટોરિયલ. રેડી? તો આ મિત્રો 2 છે એને આપણે ઇનસાઇડ મલ્ટીપ્લાય કરાવેલ છે. નાવ વી ફાઇન્ડ ધ લિમિટ
લિમિટ n ટેન્ડિંગ ઇન્ફિનિટિવ mod un plus 1 upon mod un is equal limit n tending infinitive 2n factorial x raised to 2n plus 2 upon 2 into n plus 1 factorial x raised to 2n. મિત્રો અંશમાં છે x raised to 2n plus 2 અને છેદમાં છે x raised to 2n, તો અંશની અંદર મિત્રો x સ્ક્વેર વધશે. રેડી? સો લિમિટ n ટેન્ડિંગ ઇન્ફિનિટિવ 2n factorial upon 2n plus 2 factorial. નાઉ લિમિટ n ટેન્ડિંગ ઇન્ફિનિટિવ, હવે 2n plus 2 factorial છે એને લખાશે મિત્રો 2n plus 2 into 2n plus 1 into 2n factorial. તો અહીંથી મિત્રો 2n factorial કટ થઈ જશે. નાઉ લિમિટ n ટેન્ડિંગ ઇન્ફિનિટી વી ગેટ ધી આન્સર x સ્ક્વેર અપોન, આમાંથી મિત્રો n સ્ક્વેર કોમન નીકળી જશે બંને ટર્મમાંથી n 100. સો n સ્ક્વેર ઇન્ટુ 2 પ્લસ 2 અપોન n ઇન્ટુ 2 પ્લસ 1 અપોન n. હવે n ટેન્ડિંગ ઇન્ફિનિટી હશે ત્યારે 1 અપોન n ટેન્ડિંગ n સ્ક્વેર થશે ટેન્ડિંગ 0. સો વી ગેટ ધી આન્સર 0 વિચ ઇઝ લેસ દેન 1. સો બાય ડીએલએમ્બર્ટ રેશિયો ટેસ્ટ આ મિત્રો આપણને લિમિટ મળે છે, કેવી મળે છે? 0 મળે છે, જે લેસ દેન 1 છે. સો બાય ડીએલએમ્બર્ટ રેશિયો ટેસ્ટ ઇફ a લેસ દેન 1 સિરીઝ ઇઝ ધી કન્વર્જન્ટ. સો બાય ડીએલએમ્બર્ટ રેશિયો ટેસ્ટ સિરીઝ મોડ un ઇઝ ધી કન્વર્જન્ટ. હવે સિરીઝ મોડ un કન્વર્સ થશે મિત્રો, તો ફાઇનલી આપણી જે સિરીઝ un છે કેવી થશે? એબ્સોલ્યુટલી કન્વર્સ થશે. સો સિરીઝ મોડ un ઇઝ ધી કન્વર્જન્ટ, હેન્સ સિરીઝ -1 raised to n x raised to 2n upon 2n factorial is absolutely convergent. તો આ રીતે મિત્રો કોઈ પણ આપણને સિરીઝ આપેલી છે રેડી, એને એબ્સોલ્યુટ કન્વર્જન્સ પ્રૂફ કરવી છે. ઇટ મીન્સ દેટ આપણે શું પ્રૂફ કરીશું? સિરીઝ મોડ un એને આપણે કન્વર્જન્સ બતાવવાની રહેશે. નેક્સ્ટ એક્ઝામ્પલ, કમ્પ્લીટ યોર સેલ્ફ. યુ આર ગિવન x minus x cube upon 3 factorial plus x raised to 5 upon 5 factorial minus x raised to 7 upon 7 factorial plus up to plus so on. આને મિત્રો એબ્સોલ્યુટલી કન્વર્જન્સ બતાવવાની છે. રેડી? કમ્પ્લીટ ધ ક્વેશ્ચન. એબ્સોલ્યુટલી કન્વર્જન્સ. સો કમ્પ્લીટ ધીસ એક્ઝામ્પલ યોર સેલ્ફ. Now today we stop here. In next lecture we will discuss remaining example of absolutely convergence. Thank you. Have a good all of you.